વિદ્યાર્થી મિત્રો, હવે આપણે તમારી હિન્દીની સ્વાધ્યાય પોથીના પાના નંબર 31 ઉપર જોઈએ. ચાલો, તેમાં શું સૂચના આપી છે તે સૂચના વાંચીએ. સરખા મૂળાક્ષરો જોડો. તો આ સાઈડ કયા મૂળાક્ષરો આપેલા છે? પ મ ય પ. તો સામેની બાજુ જોઈએ આપણે. ય પ ભ મ. તો આમાં શું કરવાનું છે બાળકો આપણે? તો કે સરખા સરખા મૂળાક્ષરોને જોડવાના છે. ચાલો, તમે પણ તમારી સ્વાધ્યાય પોથીમાં મારી સાથે જોડો. ચાલો, પહેલાં પને જોડીએ. ત્યારબાદ મ. મ સામેની બાજુમાં કઈ જગ્યાએ છે? હા, તો કે છેલ્લે. તો ચાલો, ત્યારબાદ ભ. અને ય. ચાલો હવે આપણે યને જોડીએ. તો આપણે સરખા મૂળાક્ષરો જોઈએ. ચાલો હવે તેની બાજુની સૂચના વાંચીએ બાળકો. હિન્દી અને ગુજરાતી મૂળાક્ષરો જોડો. શું કીધું છે તેમાં? તો કે હિન્દી અને ગુજરાતી મૂળાક્ષરોને જોડવાના છે. ચાલો, તમે પણ મારી સાથે તમારી સ્વાધ્યાય પોથીમાં જોડો. ફ ફળ નો ફ. તેની સામે પ ફળ નો ફ. ગુજરાતી મૂળાક્ષર સાથે જોડવાનું છે. ચાલો, ત્યારબાદ બ. બ બતક નો બ. તેની સામેની બાજુ બ બતક નો બ. ચાલો, ત્યારબાદ ભ. ભ ભગત નો ભ. ચાલો, તેની સામેની બાજુ જોડીએ આપણે. ત્યારબાદ મ. મ મગર નો મ. ચાલો, તો વિદ્યાર્થી મિત્રો, આપણે સરખા મૂળાક્ષરોવાળા જોડકા જોડીએ અને હિન્દી અને ગુજરાતી મૂળાક્ષરોવાળા જોડકા જોડીએ. તો ચાલો હવે આપણે આગળ જોઈએ. સૂચના વાંચીએ. ચિત્રો ઓળખી યોગ્ય મૂળાક્ષર સાથે લીટી દોરી અને જોડકા જોડો. તો ઉપર ચિત્રક્ષરો આપેલા છે. તો ચલો પહેલાં આપણે ચિત્ર જોઈએ. હા, તો પહેલું ચિત્ર કેનું છે બાળકો? તો કે ભગતનું. બીજું ચિત્ર? તો કે બતકનું. ત્રીજું ચિત્ર? માછલીનું. ચોથું ચિત્ર? ફળનું. અને પાંચમું ચિત્ર કેનું છે? યજ્ઞનું. ત્યારબાદ હવે આપણે મૂળાક્ષરો જોઈએ. ચાલો, મ મચ્છલીનો મ. ત્યારબાદ ભ ભગતનો ભ. બ
બતકનો બ, ય યજ્ઞનો ય, અને ફ ફલનો ફ. ચાલો તો આપણે મને કેની સાથે જોડીશું? હા, તો કે મછલી સાથે. ચાલો તમે પણ તમારી શ્રદ્ધેય પોથીમાં મારી સાથે જોડો. ત્યારબાદ ભને કેની સાથે જોડીશું? તો કે ભગત સાથે. ચાલો ત્યારબાદ બ, બને કેની સાથે જોડીશું બાળકો? બતક સાથે. ત્યારબાદ યનો વારો, તો યને કેની સાથે જોડીશું? યજ્ઞ સાથે. અને ફ, ફને કેની સાથે જોડીશું આપણે? ફળની સાથે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ચિત્ર ઓળખી અને જોડકા પણ જોડી લીધા. ત્યારબાદ આપણે નીચેની સૂચના વાંચીએ. બોક્સમાં દર્શાવેલ મૂળાક્ષર શોધી તેની ફરતે વર્તુળ કરો. તો કે આ બોક્સમાં કયો મૂળાક્ષર દર્શાવેલ છે? તો કે ભ, ભગતનો ભ. તો નીચે આપેલા બોક્સમાંથી મૂળાક્ષર શોધી અને તેની ફરતે શું કરવાનું છે? વર્તુળ. તો ચાલો આપણે જોઈએ. તો કે આમાં કે ભ આપેલો છે? તો કે હા, અહીંયા. તો ચાલો તેની ફરતે વર્તુળ કરીએ. ચાલો તમે પણ તમારી સાથે કરો. હા, ત્યારબાદ બીજી લાઈનમાં હા, તો અહીંયા પણ છે. તો ચાલો તેમાં પણ વર્તુળ કરીએ. ત્યારબાદ ફ, ફળનો ફ. તો પહેલી લાઈનમાં કંઈ ફળનું ફળ દેખાય છે આપણે? તો કે નહીં. તો ત્યારબાદ આપણે બીજી લાઈન જોઈએ. હા, તો કે તેમાં છે. તો ચાલો તેમાં વર્તુળ કરીએ આપણે. ત્યારબાદ ત્રીજી લાઈનનો વારો, તેમાં પણ છે છેલ્લે. ચાલો તેમાં પણ આપણે વર્તુળ કરીએ. ત્યારબાદ બ, બતકનો બ. ચાલો હવે તેમાં જોઈએ આપણે કે તેમાં બતકનો બ છે? તો કે હા, અહીંયા છે. તો ચાલો તેની ફરતે વર્તુળ કરીએ. ત્યારબાદ બીજી લાઈનમાં પણ જોવા મળે છે. તો ચાલો ત્યાં પણ આપણે વર્તુળ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમારા સ્વાધ્યાય પોથીના પાના નંબર 32 ઉપર જઈએ. ચાલો તેમાં આપણે સૂચના આપે છે. ટપકા જોડી બનતા મૂળાક્ષરમાં રંગ પૂરો, એટલે કે તેમાં અલગ અલગ મૂળાક્ષરો આપેલા છે ટપકાવાળા. તેમાં પહેલાં આપણે ટપકા જોડવાના છે. ચાલો તમે પણ મારી સાથે જોડો ટપકા. પ, પતંગનો પ. ચાલો હવે આપણે તેમાં રંગ પૂરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, જેવી રીતના આપણે પહેલા મૂળાક્ષરમાં રંગ પૂરીએ ટપકા છોડીને, તેવી જ રીતે બાકીના ત્રણ મૂળાક્ષરો ય, યજ્ઞનો ય, બ, બતકનો બ, અને મ, માછલીનો મ, એ ત્રણ મૂળાક્ષરોમાં તમારે ઘરેથી તમારા વાલીની મદદથી ટપકા છોડી અને રંગ પૂરવાના છે. ત્યારબાદ આપણે બીજી સૂચના જોઈએ. ચિત્રો જોઈ તેના નામ પહેલા મૂળાક્ષર પડતે વર્તુળ કરો. ચલો ચિત્રો જોઈને તેના નામના પહેલા મૂળાક્ષર પડતે આપણે વર્તુળ કરવાનું છે. તો આ ચિત્ર કેનું છે? તો કે મછલીનું.
તો મછલીના નામમાં પહેલો મૂળાક્ષર કયો આવે? મ. તો ચાલો આપણે મ ઉપર વર્તુળ કરીએ. તમે પણ મારી સાથે તમારી સ્વાધ્યાય પોથીમાં પૂરજો. ચાલો ત્યારબાદ બીજું ચિત્ર જોઈએ. તો બીજું ચિત્ર કેનું છે? પતંગનું. તો તેનો પહેલો મૂળાક્ષર કયો આવે? પ. ચાલો તેમાં આપણે પની ફરતે વર્તુળ કરીએ. ત્યારબાદ ચિત્ર છે પતંગનું. તો તેમાં પહેલો મૂળાક્ષર કયો આવે બાળકો? હા, બ. તો ચાલો તેમાં પણ આપણે બની ફરતે વર્તુળ કરીએ. ત્યારબાદ આપણે આગળ સૂચના વાંચીએ. આપેલા મૂળાક્ષર શબ્દમાંથી શોધી તેની ફરતે વર્તુળ કરો. તો અહીં મૂળાક્ષર આપેલા છે, તેમાં ત્રણ શબ્દો આપેલા છે, તે શબ્દોમાંથી આપણે મૂળાક્ષર શોધી અને વર્તુળ કરવાનું છે. ચાલો, તો કયો મૂળાક્ષર છે? ય. ય, યજ્ઞનો ય. તો ચાલો પહેલાં આપણે શબ્દ વાંચીએ. યતિ. તો યતિમાં ય આવે છે. તો ચાલો યની ફરતે વર્તુળ કરીએ. ત્યારબાદ યમુના. તો તેમાં પણ ય આવે છે. ચાલો તેમાં પણ આપણે યની ફરતે વર્તુળ કરીએ. ત્યારબાદ યાક. તો તેમાં ય નકરો નથી આવતો, યને કાનો ય આવે છે, એટલે આપણે તેની ઉપર વર્તુળ નહીં કરીએ. ચાલો ત્યારબાદ ભ. શુભ. તો ચાલો આપણે ભની ફરતે વર્તુળ કરીએ. ત્યારબાદ ભજન. તેમાં આપણે ભની ફરતે વર્તુળ કરીશું. ત્યારબાદ ભવાની. તો તેમાં પણ આપણે ભની ફરતે વર્તુળ કરીએ. ત્યારબાદ ફકીર. તો આ કયો મૂળાક્ષર છે? ફ. ફલ. તો ફકીરમાં પણ ફ આવે છે. તો ચાલો તેમાં આપણે ફની ફરતે વર્તુળ કરીશું. ત્યારબાદ સફલ. તો તેમાં પણ ફ આવે છે. ત્યારબાદ ફલ. આગળ સૂચના વાંચીએ. હિન્દી મૂળાક્ષરોનો મહાવરો કરો અને ખૂટતા અક્ષર લખો. તો ચાલો બાળકો, આપણે પથી ય સુધીના મૂળાક્ષરો આગળના લેક્ચરમાં શીખ્યા છીએ. તો હવે આ કથી ન સુધીના મૂળાક્ષરોને ખૂટી અને પૂર્ણ કરવાના છે, અને બાકીના રહેતા પથી ય સુધીના મૂળાક્ષરો આપણે લખવાના છે. તો ચાલો જોઈએ. ચાલો તમે પણ મારી સાથે કૂદો. ક. ક કમલનો ક. ખ ખરગોશનો ખ. ત્યારબાદ ગ ગણપતિનો ગ. ખ વિદ્યાર્થી મિત્રો, હવે બાકીના રહેલા મૂળાક્ષરો તમારે ઘરેથી ગૂંથવાના છે. ચાલો હવે આપણે બાકીના મૂળાક્ષરો લખીએ. ચાલો પ પતંગનો પ. ચાલો લખો ફ ફલનો ફ. બ બતકનો બ. ભ ભગતનો ભ. મ મછલીનો મ. ય યજ્ઞનો ય. ચાલો
હવે આગળ સૂચના વાંચીએ. આપેલા કોષ્ટકમાંથી શબ્દો શોધીને ચોરસમાં રંગ પૂરો. અહીં બે શબ્દો આપેલા છે, ન મ, તો આપણે તે શબ્દ શોધી અને તેમાં રંગ પૂરવાનો છે. પહેલી લાઈનમાં નો ક્યાં છે? અહીંયા, તો કે આપણે આમાં રંગ પૂરીશું. ત્યારબાદ અહીંયા મિત્રો, આ જ રીતે તમારે બાકીના કોષ્ટકની અંદર શબ્દો ગોતી અને ઘરેથી રંગ પૂરવાના છે. ચાલો ત્યારબાદ પેજ નંબર 33 ઉપર જોઈએ. નીચે આપેલા હિન્દી શબ્દો વાંચો અને મહાવરો કરો. તો આ હિન્દી શબ્દો આપણે વાંચવાના છે અને ટપકાવાળા છે તે ઘૂંટીને પૂર્ણ કરવાના છે અને તેની નીચેના શબ્દો લખવાના છે. ચાલો તો હવે આપણે જોઈએ. પહેલો શબ્દ કયો છે? પગ. તો ચલો આપણે ઘૂંટીએ, તમે પણ મારી સાથે ઘૂંટો તમારી સ્વાધ્યે પોથીમાં. પગ. ત્યારબાદ આપણે નીચે લખીશું. પગ. બીજો શબ્દ કયો છે? પ ઢ. તો ચાલો તેને ઘૂંટીએ. પ ઢ. ચાલો હવે લખીએ. પ ઢ. ત્યારબાદ કયો શબ્દ છે બાળકો? પ દ. તો ચાલો આપણે ઘૂંટીએ તેને. પ દ. હવે તેને લખીશું. ચાલો પ દ. ત્યારબાદ ન ભ. ચાલો તેને ઘૂંટીએ. હવે આપણે તેને લખીશું, તમે પણ મારી સાથે લખો. ત્યારબાદ ન મ. ચલો હવે આપણે એને ઘૂંટીએ. તેને નીચે લખીએ. ન મ. ત્યારબાદ મ ગ. ચાલો મ ગ. હવે આપણે તેને લખીશું. ત્યારબાદ નીચે જોઈએ તો કયો શબ્દ છે? ઝ પ. તો ચાલો આપણે તેને ઘૂંટીએ. ઝ પ. ચાલો લખો હવે. ત્યારબાદ કયો શબ્દ છે? ઝ ય. ચલો
ચાલો તેને લખીએ હવે ચાલો નીચે લખીએ ત્યારબાદ ત પ ન ચાલો લખીએ ચાલો તમે પણ મારી સાથે ઘૂંટો ત ચાલો હવે તે શબ્દને આપણે નીચે લખીશું ત પ ન ચાલો ત્યારબાદ મ ન ન ચાલો કૂટીએ મ ન ન ત્યારબાદ નીચે લખીશું મ ન ન ચાલો હવે આપણે બીજો શબ્દ જોઈએ ગ ગ ન ચાલો કૂટો તેને ગ ગ ન તેને લખીએ આપણે ગ ગ ન ત્યારબાદ નીચે જો પ ક ડ ચાલો તેને કૂટીએ ક ડ તેને લખીશું પ ક ડ ત્યારબાદ કયો શબ્દ છે નમક ચાલો ન ચાલો તેને લખીએ ન ન ક ત્યારબાદ આગળ જોઈએ ચ મ ક ચાલો તેને લખીએ ચ મ ક ત્યારબાદ ચ મ ક ભજન ચાલો પહેલાં તેને કૂટીશું ભ જ ન ચાલો હવે આપણે તેને લખીએ જ ન ત્યારબાદ બ જ પ ન ચાલો લખો બ જ પ ન ચાલો નીચે લખીએ બ ચ પ ન ત્યારબાદ પ ન ઘટ ચાલો લખો નીચે
પન ઘટ. ત્યારબાદ નીચે આપેલા હિન્દી વાક્યો વાંચો અને લખો. ચાલો પેલું વાક્ય વાંચીએ. નમ નમ. ચાલો હવે તમે પણ મારી સાથે લખો. નમ નમ. ચાલો ત્યારબાદ નયન નમક ચખ. ચાલો તો લખો. નયન નમક ચખ. ત્યારબાદ આગળ જોઈએ. કનક ગઢ ન ચઢ. ચલો તો લખો. કનક ગઢ ન ચઢ. ત્યારબાદ આગળ જોઈએ. જય જપ. ચલો જય જપ. ત્યારબાદ આપણે સામેની બાજુના વાક્યો જોઈએ. તો કે મન ન બગ પકડ. ચલો લખો. મન ન પગ પકડ. ચલો ત્યારબાદ જય ખત પટ. તો લખો. જય ખત પઢ. ત્યારબાદ